જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા બધા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ ગુજરાત જોબ્સ ટ્યુટોરિયલ્સ. જે અંતર્ગત આજે આપણે જોઈશું રિઝનિંગનો અગત્યનો ટોપિક દિશા અને અંતર. તો આ જે છે પાર્ટ નંબર 4, જેની અંદર આપણે શીર્ષાસનના જે ક્વેશ્ચન્સ છે તે સોલ્વ કરીશું. અને હું ગેરંટી આપું છું મિત્રો કે આ વિડીયો જોયા બાદ શીર્ષાસનનો કોઈ પણ ક્વેશ્ચન છે તમે માત્ર 2 જ સેકન્ડમાં એનો આન્સર આપી શકશો, માત્ર અને માત્ર 2 સેકન્ડમાં. તો અહીંયા પ્રશ્ન છે કે જો કોઈ વ્યક્તિ પૂર્વ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરતો હોય તો તેનો મુખ અને ડાબો હાથ કઈ દિશામાં હોય છે? તો એનું કીધું છે પૂર્વ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે તો એનું મુખ કઈ દિશામાં હોય? તો મુખ તો એનું હંમેશા પૂર્વ દિશામાં જ હોય છે, એ તો રેડી જ છે. પણ એનો ડાબો હાથ કઈ દિશામાં હોય છે તે તમારે ફાઇન્ડ કરવાનું રહે. તો જે રીતે આપણને ખબર છે કે આગળના જે વિડીયોમાં મેં તમને જણાવ્યું કે અહીંયા નોર્થ, સાઉથ, ઈસ્ટ અને વેસ્ટ જે સ્ટાન્ડર્ડ મેઝરમેન્ટ છે આ રીતે દર્શાવી શકાય કે નોર્થ એટલે ઉત્તર દિશા, અહીંયા આવશે દક્ષિણ, અહીંયા આવે પૂર્વ અને અહીંયા આવશે પશ્ચિમ દિશા મિત્રો. તો હવે આ 4 દિશા છે. તો અહીંયા તમને એમ કીધું છે કે કોઈ વ્યક્તિ પૂર્વ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો એનો ડાબો હાથ કઈ દિશામાં હશે? તો એક વસ્તુ આપણે સમજી શકીએ મિત્રો કે માનો કે કોઈ એક આ વસ્તુ છે આવી રીતે, આ વસ્તુને અથવા કોઈ ટાયર છે, માનો કે ટાયર આવી રીતે આમ હોય તો તમે આ એક એની ધરી હોય તો ટાયરને તમે એની ધરી ફરતે આખું ફરે. તો આ જ વસ્તુને હું માનો કે ફેરવું, તો આ જ વસ્તુને માનો કે હું 90 એંગલે ફેરવું તો આ વસ્તુ સમથિંગ આવી રીતે આમ થઈ જાય, આ રીતે થાય મિત્રો. તો આ જે કન્સેપ્ટ છે એના ઉપર આપણે ક્વેશ્ચન સમજી શકીએ કે માનો કે કોઈ એક વ્યક્તિ છે, આ ઊભો છે, આ વ્યક્તિ એનું મુખ આ દિશામાં છે અત્યારે. તો હવે જ્યારે શીર્ષાસન કરે છે ત્યારે આવી રીતે 180 ડિગ્રી રોટેટ થાય છે તો એનું મુખ અત્યારે હવે આ દિશામાં આવી જાય છે, પરંતુ તેના હાથની જે દિશા છે એ તો સેમ જ રહે છે મિત્રો. તો અહીંયા પણ તમને સમથિંગ આવું જ આપેલું છે કે એક વ્યક્તિ પૂર્વ દિશામાં શીર્ષાસન કરે છે તો મુખ એનું પૂર્વ દિશામાં છે, તો ઇટ મીન્સ કે પહેલા એ વ્યક્તિ આવી રીતે આમ હશે, એનો મુખ આ દિશામાં હશે. પણ હવે શીર્ષાસન કરે છે ત્યારે 180 ડિગ્રી આવી રીતે આમ રોટેટ થાય છે એટલે એનું મુખ છે હવે આ દિશામાં આવી ગયું. તો આ જે છે એનો હેન્ડ છે એ તો રિમેનિંગ એઝ ઇટ ઇઝ જ હોય. તો આને કરવાનું શું આપણે કે જે દિશા તમને આપેલી છે એની સીધી દિશા, એટલે હવે તમને એમ કીધું છે કે પૂર્વ દિશામાં એમ કીધું દક્ષિણ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો ઇનિશિયલી સીધો ઊભો હોય ત્યારે એનું મુખ કઈ દિશામાં હોય? એની ઓપોઝિટ ડાયરેક્શનમાં, એટલે કે ઉત્તર દિશામાં. તો અહીંયા તમને પૂર્વ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો સીધો ઊભો હોય ત્યારે એનું કઈ દિશામાં મુખ હોય? પશ્ચિમ દિશામાં. તો હાથની દિશા તો સેમ જ રહેશે. તો કોઈ વ્યક્તિ પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભો હોય તેનો ડાબો હાથ કઈ બાજુ હોય? નીચેની સાઈડ ડાબો હાથ. અને જમણો હાથ કઈ દિશામાં હોય? ઉપરની દિશા, એટલે કે ઉત્તર દિશામાં. તો આ પ્રકારના ક્વેશ્ચનમાં શું કરવાનું કે તમને એમ કીધું છે કે પૂર્વ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો એની સામેની ડાયરેક્શન લઈ લેવાની. તો પૂર્વ દિશા છે તેની સામેની ડાયરેક્શન મળે પશ્ચિમ. તો પશ્ચિમ દિશામાં સીધો હશે ત્યારે એનો જે ડાબો હાથ હશે એ દિશા તમને મળે જે આ પૂર્વ દિશામાં શીર્ષાસન કરે છે તેની. તો પશ્ચિમ દિશામાં એનો ડાબો હાથ કઈ ડાયરેક્શનમાં હશે? દક્ષિણ. તો એનો મતલબ એમ થયું કે પૂર્વ દિશામાં શીર્ષાસન કરતો હોય ત્યારે એનો ડાબો હાથ હવે કઈ દિશામાં હશે? દક્ષિણ દિશામાં. તો આન્સર તમારો થશે દક્ષિણ મિત્રો. તો સિમ્પલ જ છે, અહીંયા કંઈ કરવાનું નથી. તમને જે દિશા આપેલી છે પૂર્વ દિશા, તો આની ઓપોઝિટ ડાયરેક્શન લઈ લેવાની પશ્ચિમ દિશા. તો હવે તમને કીધું છે ડાબો હાથ, તો પશ્ચિમ દિશામાં ડાબો હાથ ક્યારે હોય? પશ્ચિમ દિશામાં મુખ રાખીને ઊભો હોય તો એનો ડાબો હાથ કઈ સાઈડ આવે? નીચેની સાઈડ દક્ષિણમાં. તો સિમ્પલ છે. તો આ જે ડાયરેક્શન છે દક્ષિણ દિશામાં એનો ડાબો હાથ હશે, તો આન્સર આવશે દક્ષિણ દિશા. સિમ્પલ. આના જ રીતે બીજો ક્વેશ્ચન જોઈએ. તમને એમ કીધું છે કે કોઈ વ્યક્તિ પશ્ચિમ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે. તો પશ્ચિમ દિશામાં અહીંયા શીર્ષાસન કરે છે તો આની ઓપોઝિટ ડાયરેક્શન લઈ લેવાની, એટલે કે આ પૂર્વ દિશા. તો હવે તમને એમ કીધું કે એનો જમણો હાથ કઈ દિશામાં હશે? તો પૂર્વ દિશામાં કોઈ વ્યક્તિનો જમણો હાથ કયો હોય? આ ડાયરેક્શનમાં. તો આ જમણો એટલે આ કઈ ડાયરેક્શન થઈ? દક્ષિણ દિશા. તો આ જમણો હાથ. તો પૂર્વ દિશામાં કોઈ વ્યક્તિ શીર્ષાસન કરતો હોય તો એનો જમણો હાથ કઈ બાજુ હોય? દક્ષિણ દિશામાં. હવે જો આ જ રીતે તમને બીજો ક્વેશ્ચન કીધું હોય, માનો કે તમને એમ કહે છે કે ઉત્તર દિશામાં તમને એમ કહે છે કે કોઈ વ્યક્તિ ઉત્તર દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે. તો ઉત્તર દિશામાં એટલે કે આ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે
તો એને તમને કીધું કે હવે એનો ડાબો હાથ કઈ બાજુ હશે, તો ઉત્તર દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરતો હોય તો સીધી રીતે જ્યારે ઊભો હોય ત્યારે એનો મુખ કઈ બાજુ હોય? દક્ષિણ દિશામાં. તો એનો ડાબો હાથ કઈ દિશામાં હોય? તો દક્ષિણ દિશામાં કોઈ વ્યક્તિ મુખ રાખીને ઊભો હોય તો એનો ડાબો હાથ છે આપણી જમણી સાઈડ, એટલે કે આ બાજુ એનો ડાબો હાથ આવે. તો દક્ષિણ દિશામાં મુખ રાખેલા વ્યક્તિની આ ડાબી બાજુ થાય, તો આ ડાબી બાજુ કઈ દિશા મળે? પૂર્વ દિશા. તો આમાં આન્સર આવે પૂર્વ દિશા. હજી એક ક્વેશ્ચન જોઈએ મિત્રો. કયા પ્રશ્ન છે કે કોઈ વ્યક્તિ દક્ષિણ દિશામાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો એનો જમણો હાથ કઈ દિશામાં? તો દક્ષિણ દિશામાં મુખ રાખીને જો એ શીર્ષાસન કરતો હોય તો દક્ષિણની ઓપોઝિટ એટલે સામે આવે ઉત્તર દિશા. તો એનો મતલબ એમ છે કે દક્ષિણમાં શીર્ષાસન કરે છે તો ઉત્તર દિશામાં સીધી રીતે ઊભો હોય, તો ઉત્તર દિશામાં સીધી રીતે ઊભો હોય તો એનો આ બાજુ કઈ દિશા થઈ? પશ્ચિમ દિશા. તો આ બાજુની દિશા એટલે આ પોતાની કઈ સાઈડ થઈ? ડાબી બાજુ. અને આ બાજુ પોતાની જમણી બાજુ થઈ, તો આ કઈ દિશા થઈ? પૂર્વ દિશા. તો હવે તમને કીધું કોઈ વ્યક્તિ દક્ષિણમાં મુખ રાખીને શીર્ષાસન કરે છે તો એનો જમણો હાથ કઈ? તો દક્ષિણની સામેની લઈ લેવાની, ઉત્તર દિશા. અને હવે એમાં જે જમણો હાથ મળે છે પૂર્વ તરફ, તો આ જે વ્યક્તિ છે દક્ષિણ તરફ જે મુખ રાખીને શીર્ષાસન કરે છે એનો પણ જમણો હાથ છે પૂર્વ તરફ હોય. તો આ રીતે કોઈ પણ ક્વેશ્ચન છે એના આન્સર આપી શકાય કે તમને જે દિશા આપેલી છે એની ઓપોઝિટ ડાયરેક્શન ધ્યાનમાં લઈ લેવાની, અને એ દિશામાં જેનો ડાબો હાથ એ જ દિશા તમારો આન્સર થશે. અને એ દિશા જો જમણો હાથ માંગેલો હોય તો જે તમને દિશા મળે તે જ તમારો જમણો હાથ થશે મિત્રો. તો આ જ રીતે તમે માત્ર ને માત્ર 2 સેકન્ડમાં કોઈ પણ ક્વેશ્ચનના આન્સર આપી શકો. દક્ષિણ દિશા કીધું હોય કે તો એની સામેની ઉત્તર લઈ લઈને ડાબો હાથ માંગેલો છે તો પશ્ચિમ, જમણો માંગેલો હોય તો પૂર્વ. તો આ જ રીતે કોઈ પણ પ્રકારના ક્વેશ્ચનના છે આન્સર આપી શકાય. તો આ તો પાર્ટ નંબર 4. પાર્ટ નંબર 4 ની અંદર આપણે જોઈએ શીર્ષાસનના ક્વેશ્ચન. પાર્ટ નંબર 5 જે છે એની અંદર આપણે ક્વેશ્ચન્સ જોઈશું ક્લોક બેઝડ ડાયરેક્શન. એટલે તમને આવા ક્વેશ્ચન એમાં કીધું હોય કે માનો કે એક ઘડિયાળ છે એમાં અત્યારે એમ કીધું છે કે 4:30 વાગ્યા છે, તો અહીંયા 4 ને 3 હોય તો અહીંયા 4, 5 અને 6, તો 4:30 વાગ્યા છે. તમને એમ કીધું કે હવે અહીંયા નાનો કલાક કાંટો છે આનો, તો કલાક કાંટો ઉત્તર દિશામાં હોય તો મિનિટ કાંટો કઈ દિશામાં હશે? તો આ પ્રકારના જે ક્વેશ્ચન્સ છે તો એ પ્રકારના જે ક્વેશ્ચન્સ છે આપણે પાર્ટ નંબર 5 માં જોઈશું. ક્લોક બેઝ ક્વેશ્ચન કે તમને કલાક અને મિનિટ કાંટા વચ્ચેના જે કોઈ પણ ડાયરેક્શન દિશાઓ આપેલી છે તે વધારે આ પ્રકારના ક્વેશ્ચન્સની અંદર જોઈશું. તો જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો અમારી YouTube ચેનલ ગુજરાત જોબ્સ ટ્યુટોરિયલ્સ. થેન્ક યુ.